वंदे बोधमयं नित्यं गुरुं शंकररूपिणो यमाश्रितो हि वक्रोपिः चंद्रः सर्वत्र वन्द्यते बन्दव गुरु पद कंज कृपा सिंधु नर रूप हरि महामोह तम पुंज जासु बचन रवि कर निकर जासु बचन रवि कर निकर। बधाने महाराज जय सियाराम। I hope everybody had a good vacation. Sarala ben to you know atla bada busy hata toi bije divase to mane phone aavi gyo ke apne kai chopaiyo aa week ma levani chhe. Mekin Sarala ben thodo aaram karo. Pan Sarala ben is Sarala ben, so Sarala ben thank you. Apne भगवान ना अवतार ना कारणों जो ही रहा था, हरि ना अवतार ना कारणों, जय विजय नू अपने एक जो के जय विजय ने सनत कुमारों ने श्राप मड़ियो है, बीजो सती वृंदा है, इनो भगवान ने श्राप आपियो, इनो जलंधर नी पत्नी, अने भगवान ने जन इनो अवतार ले ओ पड़े, त्रिजु नारद इस श्राप आपियो, अने विश्व मोहिनी ने कारणे, अने एक अवतार नु कारण ए हतु। चौथु आपणे जोयु मनु अने सतरूपाए तप कर्यु अने इनो भगवाने मनु सतरूपाने वरदान आप्यु ने एटला माटे एमने त्यां पुत्र थईने आव्या। हवे आपणे पांचमु अने अंतिम कारण इनो जोईए। यह इतिहास पुनीतयति उमहि कहि ब्रुसके तू भरद्वाज सुनु अपर पुनि राम जन्म करे। याज्ञवल्क जी भरद्वाज जी ने कहे छे के एम के आ बधो एम के यू नो शिव जी ए पार्वती जी ने जे कह्यु ते हूं तमने मैं तमने कह्यु अने हवे राम ना जन्म ना बीजा बीजो एक कारण तमे एम के सांभळो। सुन मुनि कथा पुनीत पुरानी जो गिरिजा प्रति शंभु बखानी विश्व विदित एक कई कई देशु सत्य के तु तह बस ही नरेशु धर्म दुरंदर नीति निदानम तेज प्रताप शील बलवानम तेहिके भये जुगल सुत वीरा सब गुण दाम महारण धीरा राज धनी जो जेत सुताहि नाम प्रताप भानु असताहि। तो आ अवतार नु कारण छे राजा प्रताप भन। अने याज्ञवल्क जी भरद्वाज जी ने कही रहा छे एक इनो विश्व विदित एक कई कई देश हतो कई कई नामनो इनो देश अने एनी अंदर सत्य केतु नामनो राजा हतो अने सत्य केतु राजा ने इनो बे पुत्रो हता। एक नु नाम हतु प्रताप भानु अने बीजा नु नाम हतु हरिमर्द। અને પ્રતાપ ભાનુ હતો એ જેઠ સુત, જેઠ એટલે જ્યેષ્ઠ એટલે કે મોટો, મોટો જે દીકરો હતો એનું નામ એમ કે પ્રતાપ ભાનુ હતું અને બંને જણ એમ કે એનો સબ ગુણ ધામ મહારણધીરા, બધા ગુણોના ધામ હતા અને એકદમ રણધીર હતા, ખૂબ બળવાન હતા। અપર સુતહિ હરિ મરદન નામા भुज बल अतुल अचल संग्राम बाई बाई परम समीति सकल दोष चल बरजित प्रीति जेठे सुत विराज नुपदीना
हरिहित आप भवन बन कीना जब प्रताप रवि भय उनरूप फिर दोहाई देश प्रजा पाल अति भेद विधि कतहु नहीं अगलेश। बीजा पुत्र नु नाम हरिमर्दन हतु अने एनु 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 बड़ एम के अतुलित बड़ हतु एनु अने बन्ने भाइयों मा परम समिति एटले के सुमेड बहु हतो बन्ने भाइयों मा परम समिति अने सकल दोष छल बरजित प्रीति बन्ने भाइयों मा प्रेम पण खूब हतो अने सुमेड पण घणो हतो। पछी राजाए ज्येष्ठ ज्येष्ठ सूत ही राजन रूप दीना मोटा दीकरा ने ए वक्त नी पद्धति हती। राम ने पण एवुं थयुं के आ अमे चार भाईओ छे तो त्रण भाईओ ने छोड़ीने मने ज केम राज आपवामां आवे छे। पण ए वखते ए पद्धति ज हती के मोटो दीकरो होय एने राज आपवामां आवे। एटले एटले सत्यकेतु राजाए पण ए ज कर्युं के एनो मोटो दीकरो जे प्रताप भानु हतो एने राज आप्युं। अने पछी जेठे सुतही राजन रूपदीना हरिहित आपु गवन बनकीना के हरि ने माटे एटले के भजन ने माटे इनो तप करवा माटे इनो राजा वन मा गए। हवे अहीं आपणे थोड़ा थोड़ा उभा रहीए थोड़ो कारण के आ रामायण मा केटली केटली वार आवी अहीं सत्य केतु ए कीधु के इनो ज्येष्ठ सूत ने राज आपी दीधु अने पोते वन मा गए। हमणां ज आपणे आना पहेलानुं कारण जोयुं मनु ने शत्रुपानुं। मनु शत्रुपाए पण बरबस राज सुतहीन रूपदीना बरबस बेरे बेरे के भाई चालो ने हवे अमारो टाइम थई गयो इनो हवे तमे एम के संभाळो। एटले के मनुए पण इनो एज कर्युं। इवन लंकाकांडमां आगळ जईए तो इनो मंदोदरीए पण रावण ने कीधुं के संत कहही असी नीति दसानन चौथे पन जाइए नृप कानन। संत अभी एम के नीति कहे छे हे दसानन केम के इनो चौथे पन जरे चौथो इनो आपणो इनो प्रहर आवी जाय इनो चौथी अवस्था आवी जाय त्यारे आ बधुं छोड़ी अने आपणे वन मां जवुं जोईए। तो मनुए पण ए कीधुं सत्यकेतुए पण एज कर्युं इनो रावण ने पण रावणे कर्युं नहीं पण रावण ने पण सलाह आपी। पण आ बे तो कर्युं ने सत्यकेतुए कर्युं। नाम शुं छे सत्यकेतु सत्यनी धजा छे इनो एटले एने पण कर्युं अने मनु मनु महाराजे पण एम के कर्युं। तो सवाल ए थाय के इनो रावणे ना कर्युं तो ए तो बराबर पण एम के इनो आम जोवा जोईए तो छोड़भाई दशरथे पण न कर्युं। दशरथे चौथे पण जईने शुं कर्युं उल्टो मौतनो सामान लई आव्या। चौथे पण जे वनमां जवानो समय थयो तो ए चौथे पणमां त्यां गया नहीं अने उपरथी मौतनो सामान आज मैं अपनी मौत का सामान लेके चला इनो। बाकी खरेखर तो एज समयनी वात छे के चौथे पणमां तो बधा राजा इन राजाओ रूप वनमां जता तो कदाच वशिष्ठ जी कही सक्या होत के राजा चौथो पण थई गयो हवे छोड़ो ने एम के इनो पुत्र पुत्रनी वात तो छोड़ो ने चौथे पण तो इनो काननमां हवे जो मंदोदरी ने खबर हती छोड़वाय तो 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 वशिष्ठ जी ने तो खबर ज हशे ने एम के भले छता चालो ने लीला हती इनो एटले एवुं करीने। पण रावण न गयो रावण दुखी थयो। दशरथ न गया दशरथ दुखी थया। आपणे नथी जता एटले आपणे समझी जवानुं के आपणी दशा शुं थवानी छे ते कारण के चौथो पण तो तप माटे होय ने वनमां जवानुं एटले वनमां जवानुं एटले शुं अहींया श्रीसर लख्युं छे जेठ सुतही राजन रूप दीनम हरिहित आपु गवन बन कीना। हरिहित हरिहित एटले हरिने भजवा माटे एटले तप करवा माटे। अने बापुए इनो आने घणी बधी जग्याए इनो आनी चर्चा आवे छे एटले बापुए चर्चा करी छे एमांथी एक चौपाईनी हुं चर्चा करूं एटले तमने आ हरिहित आपु गवन बन कीना तमने बधाने याद आवी जशे।
भैखानस सोई सोचे जोगु तप बिहाई जेही भावई भोगु। भैखानस, भैखानस इतले के जे वनमा जेनो प्रवेश थई गयो छे। भैखानस तेने कहेवाय, भैखानस सोई सोचे जोगु। हे भरत जी, इनो वशिष्ठ जी भरत जी ने कही रहा छे के तमारा पिताजी शोक करवाने योग्य नता, शोक कोनो कोनो करवो जोए एनु आखू लिस्ट आप्यो। अने एनी अंदर वशिष्ठ जी भरत जी ने संबोधीने आखी आखी सभा ने कही रहा छे के भैखानस सोई सोचे जोगु, जेने वनमा प्रवेश थई गयो छे, एटले एकावनमा, एक एने वन कहेवाय, एकावन बावन, वन कहीए ने वन, એટલે એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન વન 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 બૈખાનસ સોય એવા બૈખાનસ એવાની એમ કે એના માટે દુઃખ દુઃખ થવું જોઈએ કે તપ બિહાઈ જઈ ભાવઈ ભોગવું, જેને તપ છોડી અને જેને ભોગની અંદર એમ કે એને મન લગાડી દીધું। અને તપ કરવાનું એટલે શું બાપુ, કે તપ કરવાનું એટલે પહેલાના રાજા મહારાજાઓ તો તપ કરવા માટે વનમાં જતા હતા। હવે આપણે તો વનમાં જવાનું નથી, કારણ કે એકાવન થયા એટલે આપણે વનમાં આવી જ ગયા। આપણે વનમાં જવાની જરૂર નથી, કારણ કે વનમાં પ્રવેશ થઈ જ જવાનો છે આપણો। એકાવન થયું એટલે આપણે એનો વનમાં પ્રવેશ થઈ ગયો। પછી વનમાં શું કરવાનું, તો કે હરિહિત આપું ગવન, વનમાં જઈને એનો મંદોદરી કહે છે કે ભગવાનનું ભજન કરવાનું વનની અંદર જઈને। અને તો આપણે તો વનમાં જવાનું નથી, આપણે તો ભવન જ આપણા માટે વન છે। તો પછી ભવનમાં વન જેનો આપણો પ્રવેશ છે, અને એકાવનમાં જેનો આપણો જેટલા જેટલા લોકોનો પ્રવેશ છે એને શું કરવાનું, તો બાપુએ પાંચ વસ્તુ કરવા કહી કે જેને વનમાં પ્રવેશ થઈ ગયો છે એને વન જંગલમાં જવાની જરૂર નથી, પણ ઘરમાં રહી અને આ જો તમે પાંચ વસ્તુ કરો તો સમજી જવાનું કે તમે જંગલમાં જઈને વનમાં જઈને તપ જ કરી રહ્યા છો। કઈ પાંચ વસ્તુ? એક તો કીધું કે 50, એટલે એમ બાપુએ કીધું પાંચ વસ્તુને ઝીરો કરવી એટલે 50માં આપણો પ્રવેશ થયો કહેવાય। પાંચ વસ્તુને ઝીરો કરવાની, એટલે પાંચ પાંચ કઈ વસ્તુ? આમ તો એક બે વસ્તુ બાપુએ જુદી જુદી જગ્યાએ જુદી જુદી રીતે કીધી હતી, પણ બધાનો ભાવ એક જ છે। એક તો પહેલી વસ્તુ કીધી 50 જેને થઈ ગયા હોય, અને લગભગ બધા જ ને એનું થઈ ગયા છે, કદાચ આ ગૌરવકુમારને રાખીને બે ચંદ્રને કદાચ બાકી હશે, બાકી બધાને થઈ ગયા છે, તો પણ તૈયારી તો થઈ ગઈ હશે એમની, હવે નજીક તો પહોંચી ગયા હશે। બાપુએ પહેલું કીધું અધિકાર છોડ, અધિકાર આપણને, આપણે શું છે કે 50 વનમાં પ્રવેશ થઈ ગયો છે આપણો, એટલે 51માં, પણ આપણે હજી અધિકાર છોડવા નથી, એમ કે એનો દીકરા દીકરીઓ પર અધિકાર, એનો વહુ પર અધિકાર, પતિ પત્નીને એકબીજા પર અધિકાર, એનો આપણા પરિવાર પર અધિકાર, આપણા મિત્ર મંડળ પર અધિકાર, અધિકાર આપણે છોડવા નથી એમ કે। તો એને એ આપણને પછી એમ કે દુઃખી કરે છે, દુઃખી કેવી રીતે, કારણ કે એમ કે અધિકાર આપણે જતાવી શકે, અને હવે તો બહુ છૂટ બહુ આમ આમ એક રીતે બહુ સારું થઈ ગયું છે, કારણ કે કોઈ પણ કોઈ પણ અધિકાર જમાવવા જેવું કંઈ રહ્યું જ નહીં। કારણ કે પહેલા આપણે સૌથી વધારે અધિકાર શેની પર જમાવતા, છોકરા ઉપર જમાવતા, રાઈટ? હવે તો બધા ચૂપ છે, કોઈ કોઈ બોલતું નથી અને કઈ નહીં, હવે છોકરાઓ જે કે એ પ્રમાણે કરવાનું, યુ નો, એટલે એટલે અધિકાર જમાવવાનું। હવે બાકીમાં તો હવે મિત્ર મંડળ ને પરિવાર ને તો કોઈ એની પર આપણાથી તો કઈ બહુ અધિકાર એમ કે થાય નહીં, એમ કે અધિકાર થોડો થાય તો ઘરમાં હજી એનો કિચનમાં થોડો અધિકાર ખરો આપણો બધાનો, એક એકબીજાનો, એક જણને નહીં બહેનની વાત કરું છું, પણ આમ જોવા જઈએ તો એ પણ અધિકાર ન હોવો જોઈએ। બાપુના શબ્દોમાં કહીએ તો એમ કે એનો મેરે હમ સફર, એને કહેવાય શું, હમ સફર કહેવાય, જીવન સાથી કહેવાય। હવે હમ સફર જેની જોડે આપણે સફર કરી રહ્યા છે એની પર તો આપણો અધિકાર તો ના હોય ને, કારણ કે આપણે તો આ જીવનની યાત્રા કરવા માટે એ આપણા હમ સફર છે, પણ આપણે હમ સફર નહીં, આપણે માલિક બનવું છે, એનો આમ કહેવાય છે, તો જીવન સાથી કહેવાય, હમ સફર કહેવાય, પણ
પણ પછી થાય છે શું કે આપણે માલિક બનવું છે અને હવે હવે શું થયું છે કે છોકરાઓ તો રહ્યા નહીં, એટલે રહ્યા તો છે છોકરાઓ એટલે છોકરા છોકરીઓ સંતાનો તો છે પણ સંતાનો પર અધિકાર કઈ થતો નથી, એટલે હવે એક જ જણ બાકી રહ્યું જેની પર આપણે અધિકાર જમાવ્યા કરવાના. પણ એનો એ અધિકારમાં આપણે થાય છે શું એનો કઈ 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 બહુ આનંદ તો થતો નથી, સુખ તો પરિણામતું નથી, મોટે ભાગે તો દુઃખી થવાનું થાય છે. એટલે 50 જેને થઈ ગયા હોય બાપુ કે એનો એને અધિકાર ને ઝીરો કરવાના ધીરે ધીરે ધીરે, 50 થી કદાચ ના છૂટે પણ 75 થતા થતા પણ છૂટી જાય તો પણ સમજવું કે તમે એમ કે એનો સોમ ના આવ્યા. બીજું આકાંક્ષા, આકાંક્ષા એટલે મહત્વાકાંક્ષા. આપણે 50 પછી કોઈ મહત્વાકાંક્ષા ના હોવી જોઈએ. બાળકને મહત્વાકાંક્ષા હોય એ બરાબર છે કે ભાઈ હું આ બનું, હું આ થઉં, ડોક્ટર થવું, એન્જિનિયર થવું, આ કરું, તે કરું, પહેલે નંબર આવું, આ બધી મહત્વાકાંક્ષાઓ બાળકને હોય. પણ હવે 50 થઈ ગયા, આપણે 51માં પ્રવેશ થઈ ગયા તો શું કરવાનું? તો બાપુ કે એનો એ માણસ રિટાયર થાય 55 કે જ્યારે થાય ત્યારે એમ કે, પણ રિટાયર થાય પછી પાછો ટ્રસ્ટી થવા માંડે કોઈ ટ્રસ્ટનો એનો, અને એમાંથી સંતોષ ના થતો હોય તો વળી કોઈક વળી એનો ઓર્ગેનાઇઝેશનનો પ્રેસિડેન્ટ થવું હોય એને પાછું એનો. એટલે પણ તું આ એ કરીને વનમાં તારો હવે પ્રવેશ થયો, હવે તું હરી ભજને હરી હિત આપુ ગવન બન કીના, તારું ગવન તારું જવાનું વનમાં જવાનું ઓલરેડી થઈ ગયું છે. તું ધારે કે ના ધારે તું વનમાં પ્રવેશ થઈ ગયો છે તારો, તો હવે તું હરિહિત કર, હરિનું ભજન કર. પણ એમ કે આપણાથી એ થતું નથી અને આપણામાં આ કરવું તે કરવું, આ થવું તે થવું, ટ્રસ્ટી થવું, પ્રેસિડેન્ટ થવું, આવી બધી મહત્વાકાંક્ષાઓ એનો જાગ્યા કરે છે, એને ધીરે ધીરે બાપુ કે ઓછી કરવાની. ત્રીજું અપેક્ષા ઓછી કરવાની. આપણને જો સૌથી વધારે દુઃખી કરતું હોય તો આપણી અપેક્ષા, આપણી અપેક્ષા આપણે રાખીએ પછી અપેક્ષા પૂરી થાય તો આપણને એનો જરા જરાક વાર માટે આનંદ થાય. જરાક વાર માટે એટલા માટે કહું છું કારણ કે એ જ વ્યક્તિ દ્વારા બીજી અપેક્ષા પૂરી નહીં થાય તો પાછું એનું એવા ને એવું પાછું તાનું તાં આવી રહેવાનું જીનું મીંડું. એટલે અપેક્ષા ધીરે ધીરે ઓછી કરવાની એનું, કે ભાઈ એનો આ મારા માટે કંઈ કરે, બાળકો અમારા માટે કંઈ કરે, પતિ પત્નીને એકબીજાને કે ભાઈ આ મારા માટે કરે, પરિવાર અમારા માટે આ કરે, મિત્ર મંડળ આ માટે કરે. કરે તો બરાબર છે, એમની ઉદારતા કહેવાય, પણ આપણે એવી કોઈ અપેક્ષા નહીં રાખવાની. ચોથું આસક્તિ, ધીરે ધીરે. અને આ બહુ અઘરી વાત છે, બાપુએ પણ કીધું કે આને ઓછું કરવું બહુ અઘરી વાત છે, પણ જો બની શકે તો ધીરે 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 આપણી આસક્તિ ઓછી કરવાની. આસક્તિ એટલે આપણી મમતા, આપણે જે બંધાઈ ગયા છે ને, જનની જનક બંધુ સુત ધારા તનુ ધનુ ભવન સુહદ પરિવાર. આપણી મોહ અને મમતાના બાપુ કે 10 કેન્દ્રો છે, કારણ કે રાવણ એ મોહનું પ્રતીક છે અને રાવણના 10 માથા એ આ 10 માથા છે, આપણા મોહના જે બંધન જે છે તે. કયા કયા? જનની જનક બંધુ સુત ધારા તનુ ધનુ ભવન સુહદ પરિવાર. પણ આ બધાની મમતા અને એનો આસક્તિ ઓછી કરીને શું કરવાનું? સબકે મમતા તાગ બટોરી મમ પદ મનહી બાંધી બરી ડોરી. અહીંયા બાપુ કે છે એક ઇમ્પોર્ટન્ટ શબ્દ કયો છે? મન, મન, મન. સબકે મમતા તાગ બટોરી મમ પદ મનહી બાંધી બરી ડોરી. મન શબ્દ કેમ અહીંયા બહુ એનો ઉપયોગી છે ઓર ઇમ્પોર્ટન્ટ છે? કારણ કે આ 10 જનને એવું ન લાગવું જોઈએ કે આપણને એમનામાં કોઈ મમતા નથી. આ 10 જનને ન લાગવું જોઈએ કે આપણને એનામાં મમતા નથી. જનની જનક બંધુ સુત ધારા તનુ ધનુ ભવન
सुहद परिवार आ बधाने एवं न लागू जो कि आने अमारी कोई पड़ी नहीं कि आने अमारी कोई एनो ममता नहीं सबके ममता ताग बटोरी मम पद मन ही मन मारा मा रहेवू जो अने तारे जे बापुए कीधु नाटक शब्द बापुए आप्यो नाटक जे करवानु छे ए तारे नाटक चालू राखवानु के भाई मने मने एम के अने आम जोवा जाइए तो आपड़ा ए नाटक ज करे छे ने आपणे जाने केवू लागे आपणे मळ्या एटले तो ओहो इनो एटले पछी ने पण एमने के जे असंग इनो एमने इन जड़ कमळवत रहे छे इनो एटले जो आपणे से कीधु सबके ममता ताग बटोरी भेगी करी અને મમ પદ મન હી મનથી એમ કે તું મારામાં મન પરો અને ગીતામાં કૃષ્ણએ પડે કહ્યું કે એનું તું મન તું મારામાં પરો એટલે એમ કે ધીરે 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 એમ કે આપણે આસક્તિ ઓછી કરી અને એમ કે ભગવાનના ચરણોમાં બહારથી બધાને એવું લાગે કે આપણે બધા સાથે એટેચ થઈએ છીએ બહારથી પણ અંદરથી આપણે એમ કે આપણું એટેચમેન્ટ કેવળ હરિ સ્મરણ હરિનામ અને હરિભજન સાથે હોય. પાંચમું અને છેલ્લું એ પણ ઘણું અઘરું છે કે અભિમાન આપણું ધીરે ધીરે ઓછું થાય. હવે આપણું અભિમાન તો બાપુ કે કેવી રીતે ઓછું થાય, કારણ કે આપણને તો એ જ ખબર નથી કે આપણામાં અભિમાન છે. બાપુ કે આટલા આટલા વર્ષોની મારી કથાના અનુભવમાં લોકો મારી પાસે આવ્યા છે કે બાપુ મારામાં ક્રોધ બહુ છે, મારો ક્રોધ ઓછો થાય એવું કંઈ કરો, મારામાં લોભ બહુ છે બાપુ મારો લોભ ઓછો થાય એવું કંઈ કરો, મારામાં કામનાઓ ઈચ્છાઓ આ કરું તે કરું ઈચ્છાઓ બહુ છે કામના બહુ છે બાપુ એનું એવું કરો, સમિધ પણ લાવે કે બાપુ મારા કામનાના સમિધ છે, મારા લોભના સમિધ છે, એનો મારા ક્રોધના સમિધ છે, આપ આપણા હવનમાં એનો એ કરી દો, એને હોમી દો. પણ એમ કે હજી સુધી કોઈ મારી પાસે એવો આવ્યો નથી કે બાપુ મારામાં અભિમાન બહુ છે, મારું અભિમાન ઓછું થાય એવું એવું તમે કરો. બાપુ કે પણ એવું કેમ થતું હશે, એનો આ બધા આટલા બધા શ્રોતા છે તો કોક તો એવો નીકળે ને એમ કે એનો, પણ કારણ કે આપણને એ ખબર જ નથી કે આપણામાં અભિમાન કેટલું છે એવું. કારણ કે અભિમાન એ સૂતું છે, અભિમાન કુંભકરણ એ અભિમાનનું પ્રતીક છે, રાવણ એ મોહનું પ્રતીક છે, કુંભકરણ અભિમાનનું, અને અભિમાન એ લગભગ આપણા એનો અંતકરણમાં સૂતેલું જ હોય છે. પણ જેમ રાવણે એનો કુંભકરણને છંછેડીને જગાડ્યો, એવી રીતે કોઈ આપણા અભિમાનને છંછેડે, કોઈ આપણને કઠોર શબ્દો કે કોઈ બીજી રીતે આપણા અભિમાનને ઠેસ લગાડે, ત્યારે આપણું અભિમાન જાગે. અને પછી જાગે પછી તો એ વિનાશ કર્યા વગર રહે જ નહીં. જેવી રીતે કુંભકરણ જાગ્યો અને વિનાશમાં એનો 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 એન્ડ આવ્યો, એવી રીતે એમ કે અભિમાન એક વખતે જાગે એટલે પછી એ વિનાશમાં જ એમ કે પરિણામે. એટલે આપણામાં અભિમાન તો છે જ, પણ એ એમ કે સૂતેલું છે. તો એનું ધીરે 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 આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ એમ કે અને થોડું હરિનું ભજન વધારીએ તો આપણામાં ધીરે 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 સત્સંગ વધારે કરીએ તો અભિમાન ધીરે ધીરે આપણું ઓછું થાય. બાપુએ કીધું કે ઈશ્વરની પ્રાપ્તિમાં સૌથી મોટું વિઘ્ન હોય તો એ છે જીવનું અભિમાન. ઈશ્વરની પ્રાપ્તિમાં જો સૌથી મોટું વિઘ્ન હોય તો એ છે જીવનું અભિમાન. અને આપણને તો એ જ ખબર નથી કે આપણામાં અભિમાન કેટલું છે, તો પછી તો ઓછું કેવી રીતે કરી શકીએ. એટલા માટે જેઠે સુતહી રાજ નૃપ દીના હરિત આપુ ગવન કન કીના જબ પ્રતાપ રવિ ભય નૃપ ફિરિ દો આઈ દેસ પ્રજા પાલ અતિ ભેદ વિધિ કતહુ નહી અગલેસ નૃપહિત કારક સચિવ સયાના નામ ધર્મ રુચિ શુક્ર સમાન સચિવ સયાન બંધુ બલ ભીરા આપ પ્રતાપ કુંજરણ ધીરા સેન સંગ ચતુરંગ અપારા અમિત સુભટ સબ સમર જુજારા સેન બિલોકી રાઉ હરસાના અરુ બાજે ગગહે નિશાના વિજય હેતુ કટકઈ બનાઈ
સુદિન સાદિન પચલે ઉમજાઈ જત પરી અનેક લરાઈ જીતે સકલ ભૂપ ભરી આઈ સપ્ત દીપ ભુજ બલ બસકીન લઈ લઈ દંડ ચાંદિન પદીન સકલ અવનિ મંડલ તેઈ કાલા એક પ્રતાપ ભાનુ મહી પાલા સબ સવિશ્વ કરી બાહુ મલ નિજ પુર કીન પ્રવેશુ અરત ધરમ કામાનિ સુખ સેવઈ સમય નરેશુ. યાજ્ઞવલ્કજી ભરદ્વાજજીને કથા આગળ કહી રહ્યા છે કે આજે પ્રતાપ ભાનુ નામનો જે રાજા હતો એનો એ એમ કે ખૂબ બળવાન હતો, જોડે જોડે એનો ભાઈ હરિમર્દન એ પણ ખૂબ એનો બળવાન હતો, અને એની સાથે સાથે એ લોકોનો એક સચિવ હતો, એનો પ્રધાન હતો, એનું નામ હતું ધર્મરુચિ. અને એ શુક્ર સમાના એટલે કે દેવતાઓના જે ગુરુ છે એના સમાન, દેવતાઓના ગુરુ સમાન જેવો ધર્મરુચિ એનો પ્રધાન હતો. એટલે બહુ સારી સલાહ એને મળતી અને એની પાસે સેના હતી, ભાઈ એનો બળવાન ભાઈ હતો એટલે એને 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 ખૂબ યુદ્ધ કર્યા, બધાને જીત્યા અને એમ કે એનો પોતાનું એમ કે રાજ્ય એમ કે સ્થાપિત કર્યું. સ્વબસ વિશ્વ કરી બાહુબલ નિજપુર, અને પછી બધાને જીતીને પોતાના ગામમાં પાછો આવ્યો. અને અર્થ ધર્મ કામાદિ સુખ સેવઈ સમય નરેશુ, અર્થ ધર્મ ને કામ ને બધું એમ કે ભોગવવા માંડ્યું. ભૂપ પ્રતાપ ભાનુ બલ પાઈ કામ ધેનુ ભય ભૂમિ સુહાઈ સબ દુખ બર જીત પ્રજા સુખારી ધર્મશીલ સુંદર નર નારી સચિવ ધર્મ રુચિ હરિ પદ પ્રીતિ નૃપહિત હેતુ શિખવનિત નીતિ ગુરુ સુર સંત પિતર મહિ દેવા કરઈ સદા નૃપ સબકે સેવા ભૂપ ધર્મ જે ભેદ બખાને સકલ કરઈ સાદર સુખ માને દિન પ્રતિ દેઈ વિવિધ વિધિ દાના સુનઈ શાસ્ત્ર ભર વેદ પુરાના નાના બાપી કૂપ તડાગા સુમન બાટિકા સુંદર બાગા વિપ્રભવન સુર ભવન સુહાયે સબ તીર્થન વિચિત્ર બનાયે જલગી કહે પુરાણ શ્રુતિ એક એક સબ જાગ બાર સહસ્ત્ર સહસ્ત્ર નૃપ કિયે સહિત અનુરાગ. પ્રતાપ ભાનુનું રાજ્ય કેવું હતું એનું થોડુંક વર્ણન છે આ ચોપાઈઓમાં. કેમ કે રાજા ધર્મશીલ હતો અને એને એનો એનો પ્રધાન ધર્મરુચિ પણ જે ભગવાનમાં પ્રીતિવાળો હતો એમ કે, અને ભગવાનને એટલે કે રાજાને નૃપ હેતુ શીખવ નિત નીતિ, અને નીતિ હંમેશા શીખવતો. એનો જે લોકો હતા એ પણ એમ કે બહુ બહુ સારા હતા, ધાર્મિક લોકો હતા. રાજા પણ ખૂબ જ દાન કરતો એનો, અને એને એમ કે બધા દેવ મંદિરો બનાવ્યા અને કેટલાય કેટલાય યજ્ઞો કર્યા. જહ લગી કહે પુરાણ શ્રુતિ એક એક સબ જાગ, યાની યજ્ઞ બાર સહસ્ત્ર સહસ્ત્ર નૃપ, કેટલી વાર કેટલાય યજ્ઞો આ રાજાએ એમ કે કરેલા હતા, એવો ધાર્મિક એમ કે રાજા પ્રતાપ ભાનુ હતો એમ કે. હૃદય ન કછુ ફલ અનુસંધાન ભૂપ વિવેકી પરમ સુજાન કરઈ રે ધર્મ કર્મ મન બાની વાસુદેવ હર પિતન પજાની ચડી બર બાજી બાર એક રાજા મૃગયા કર સબ સાજી સમાજા વિંદ્યા ચલ ગંભીર બન ગયું મૃગ પુનીત બહુ મારત ભયું ફિરત બિપિન નૃપદી કબરાહું જનુ બન દુરહું શશી ગ્રસિયાહું બળ બિધુ નહી સમાત મુખ માહી મનહુ ક્રોધ બસ ઉગલિત નાહી ઓલ કરાલ દસન છબિ ગાઈ તનુ મિસાલ પીવર અધિકાઈ ધરુ દુરાત હૈ આરોપાય ચકિત મિલો કત કાન ઉઠાય
नीलमही धर शिखर समम देखी विशाल बराहुं सपरि चलेउ हय सुट कि नृप हाकी न हो निभावहि। राजा अटलू अटलू बधु इनु धर्मनु काम करतो, दान करतो, यज्ञ करतो, 12,000,000 नृप किए सहित अनुराग, अटला अटला यज्ञो करतो, पण हृदय न फल कछु अनुसंधान, एना हृदय में चौपाई प्रमाण एवं हृदय न कछु फल अनुसंधान, एने कोई फल नी कोई अपेक्षा नथी, खाली बस करवा माटे यज्ञ दान ने तप करवा जोईए। गीता में कहे छे ए न्याय यज्ञ दान ने तप राजा करतो हतो, हृदय में कोई फल नी एम के कामना नथी। भूप विवेकी परम भूप, कारण के राजा विवेकी हतो अने परम सुजान हतो। आ चौपाई तम अपने याद रखो बदा, हूँ पण याद करावीश अपने जी ज्यारे एना प्रसंग में आगळ जाईए तो। हृदय न कछु फल अनुसंधान भूप विवेकी परम सुजा इनु। हवे ए राजा पछी मृग्या करवा जाय छे, तो बापू के मृग्या करवामां कोई वांधो नहीं, कारण के ते वखतना बधा ज राजाओ मृग्या करवा जता। आपणे जोदा दशरथ राजा पण जे श्रवण ने एम के तीर लाग्यो ए मृग्या ने लीधे ज लाग्यो एम के, केने रामजी पण मृग्या करवा जता, એટલે મૃગ્યા કરવામાં કઈ વાંધો નહીં એમ કે। પણ આના આમાં એનો દરેક વસ્તુમાં અતિરેક ન થવો જોઈએ બાપુ, કે બધું જ કરો તમે પણ બધી વસ્તુમાં અતિરેક ન થવો જોઈએ। એટલે અહીંયા શું થયું કે એનો મૃગ્યા કરવા જવું, શિકાર કરવા જવું એ રાજા માટે બરાબર હતું, પણ પછી શું થયું કે આ એક રાજાએ ફરતા ફરતા એવું એક એનો એ જોયું, બરાહ જોયું એનો, એટલે કે ભૂંડ આમ તો એનો આપણા શબ્દોમાં, એટલે એમ કે એવું જોયું અને એટલું મોટું હતું અને ખબર નહીં, એને એવું થઈ ગયું કે બસ આને જ મારો, આને આનો જ શિકાર કરો, એટલે એની પાછળ એટલે સુધી પડી ગયો કે એની આખી સેના, રાજા તો આખી સેના એનો, સેના એટલે એનો જે કંઈ બધો કાફલો હોય એ કાફલો લઈને નીકળે, એ બધો કાફલા પાછળ રહી ગયા, તોય એ એનું ધ્યાન પેલા એનો એમાં એ અતિરેક થઈ ગયો, શિકાર કરવાની વૃત્તિનો અતિરેક થઈ ગયો, એટલે ત્યાં રાજાને એમ કે ઈનો પ્રોબ્લેમ થયો। આવત દેખી અધિકરવ ભારી ચલે ઉંબરાહ મરુત ગતિ ભારી તુરત કિનન ઉપસર સંધાન મહી મિલી ગયે ઉભી લોક તબાના तकी तकी तीर मही से चलावा करी चल सुवर शरीर बचावा प्रगटत दुरत जाई मृग भागा ऋषभ सबूप चले संग लागा गए दूरी गन गन बराहू जहनाहीन गज बाजी निभाहू अति अकेल बन विपुल कलेसु तदपि न मृग मग तई नरेसु कौल बिलो की भूप बड़ धीरा भागी पेट गिरी गृहा गंभीरा अगम देखी नृप अति पछिताई फिरे उ महाबन परे उ बुलाई के दकीन चूती तुसित राजा बाजी समेत खोजत व्याकुल सरित सर जल बिनु भय उचे। अति अकेल बन विपुल कलेसु, एकला थई गया, अति अकेल राजा एकला पड़ी गयो, तदपि न मृग मग तजई नरेसु, छता पण ए शिकार नो इनो इनो पीछो इनो राजा छोड़तो नथी इनो, अने पछी ए ए ए जे वरा होय छे એ દોડતું દોડતું એક ગુફામાં ઘૂસી જાય છે, અને એનો ગુફા નાની હતી, રાજા એને ઘોડામાં લઈને જઈ શકે એમ નતો, એટલે પછી લાગ્યું કે હવે અહીંયા મારો મેળ પડે નહીં, એટલે પછી ત્યારે રાજા ત્યાંથી પાછો ફરે છે, ગુફામાં જઈ શકતો નથી એટલા માટે, અને ખેદ ખીન બહુ, એ તો થોડો ખીન હતો કારણ કે શિકાર કરવા નીકળ્યો તો એનાથી શિકાર ના થયો, એટલે ચુદિત ત્રુષિત ભૂખઈ લાગી હતી, તરસ પણ લાગી હતી એનો, એટલે એમ કે અને જલ બીનું ભયવ, અને પાણી વગર થોડીક વાર માટે તો એનો
થોડો બેભાન થઈ ગયો. પછી જરા ભાનમાં આવ્યો એટલે પછી આગળ પાછળ ક્યાં કંઈક પાણી છે એવું કરીને રાજા એમ કે ત્યાં ખોળવા માંડ્યો. ફિરત બિપિન આશ્રમ એક દેખા તબ સનુપતિ કપટ મુનિ બેસા જાસુ દેશ નુપલીન છડાઈ સમર સેન તજી ગય ઉપરાઈ સમય પ્રતાપ ભાનુ કર જાની આપન અતિ સમય અનુમાની ગય ઉન ગૃહ મન બહુત ગલાની મિલાન રાજઈ નુપ અભિમાની રિસ ઉર મારી રંકર જિમિ રાજા બિપિન બસઈ તાપસ કે સાજમ. આવી રીતે રાજા એનો ખૂબ જ એનો ભૂખ્યો ને તરસ્યો હતો અને ફરતો હતો કે કઈ ક્યાંક મને પાણી મળી જાય એનો એવું કરીને. એવા ફરતા ફરતા રાજાને એક આશ્રમ દેખાયો. એ આશ્રમ ની અંદર એનો કપટ મુનિ ત્યાં રહેતો હતો. આ કપટ મુનિ એટલે આપણે આગળ વાત થઈ ને કે રાજાએ બધા રાજાઓને આજુબાજુના રાજાઓને જીતી લીધા અને એમ કે પોતાનું મોટું સામ્રાજ્ય ભેગું કર્યું. એ જીતેલા રાજાઓમાંનો એક રાજા હારી ગયો અને હારી ગયેલો રાજા યુઝવલી બીજા રાજાને આધીન થઈ જાય એનો. પણ આના એને અભિમાન એટલું બધું હતું કે એને આધીન ન થયો. એ સમર છોડીને એટલે કે એનો યુદ્ધભૂમિને છોડી અને જંગલમાં જતો રહ્યો અને જંગલમાં આશ્રમ કરી અને કપટ મુનિ એટલે મુનિનો વેશ રહીને એનો કપટથી મુનિનો વેશ લઈ અને એ આશ્રમમાં ત્યાં આગળ એનો એ રાજા હારેલો એનાથી રાજા ત્યાં મુનિનો. હવે મુનિના વેશમાં હતો એટલે રાજાએ એને ઓળખ્યો નહીં. પણ રાજા તો એના રેગ્યુલર વેશમાં હતો એટલે પ્રતાપભાનુ એટલે આ જે હારેલો રાજા જે મુનિનો કપટ મુનિનો વેશ લઈને બેઠો હતો એ તો ઓળખી ગયો કે ઓ આ તો પ્રતાપભાનુ છે એમ કે એનો. એટલે તાસુ સમીપ ગવન નૃપ કીના યહ પ્રતાપ રબિ તેહિ તબ ચીના રાવ તૃષિત નહીં સો પહિચાના દેખિ સુવેશ મહામુનિ જાના ઉતરિ તુરગતે કીન પ્રણામ કરમ ચતુર ન કહે ઉનિજ નામ ભૂપતિ તૃષિત બિલોકિ તેહિ સરવરુદીન દેખાઈ મજ્જન પાન સમેત હય કીન્દ્ર નૃપતિ હરસાય. ત્યારે રાજા પ્રતાપ ભાનુ રાજા એની એની પાસે ગયો ત્યારે પેલા તો ઓળખી ગયો પણ રાજા એને ઓળખી ન શક્યો કારણ કે મુનિના વેશમાં હતો એટલે એટલે એને થયું કે આ તો કોઈ મહામુનિ છે કોઈ. એટલે એમને ઘોડા પરથી ઉતરી અને એક કપટ મુનિને પ્રણામ કર્યા. અને રાજા પણ રાજા તો આખી રાજા હતો એટલે રાજાએ થોડીક ચતુરાઈ વાપરીને એકદમ પોતાનું નામ નાખી દીધું કે હું પ્રતાપ ભાનુ છું. જો કે કહેવાની જરૂર નથી, ત્યાં એક જ જણ બીજું હતું આ કપટ મુનિ એકલો અને કપટ મુનિ તો ઓલરેડી ઓળખી ગયેલો હતો. પણ છતાં રાજા પોતાની ચતુરતા પ્રમાણે રાજાના લક્ષણ પ્રમાણે પોતાનું નામ એનો નથી કહેતો. પરમ ચતુર ન કહેવું નિજ નામ. અને એ એનો આ કહ્યું કે ભાઈ મને બહુ ભૂખ લાગી છે, તરસ લાગી છે. એટલે આ કપટ મુનિ રાજા અને ઘોડાને લઈ અને બાજ નજીકમાં જે સરોવર હતું એ સરોવર પાસે ત્યાં લઈ ગયો. રાજાએ ત્યાં ઘોડા સાથે સ્નાન પણ કર્યું, સરોવરનું પાણી પણ પીધું અને પછી કપટ મુનિ પાછો એને પોતાના આશ્રમમાં લઈ આવ્યો. ગય શ્રમ સકલ સુખી નૃપ ભયું નિજ આશ્રમ તાપસ લય ગયું આસન દીન અસ્તર વિજાની પુનિ તાપસ બોલે મૃદુ બાની કો તુમ કસ બન ફિરહું અકેલે સુંદર યુવા જીવ પરહેલે ચક્રવર્તી કે લક્ષણ તોરે દેખત દયા લાગી અતિ મોરે નામ પ્રતાપ ભાનુ અવનીસા સાસુ સચિવ મે સુનઉ મુનીસા ફિરત અહેરે પરે ઉ બુલાઈ
बड़े भाग देख उपदाई हम कह दुर्लभ दर्श तुम्हारा जानत हाँ कछु बल हो निहारा कह मुनि तात बयउ अंधियारा जो जन सतरी नगर तुम्हारा। राजा नो स्नान करियो पानी पीधु राजा इनो थोड़ू सुख मड़ियो अने ताप इनो ए तपस्वी इनो कपट मुनि एमने पोताना आश्रम में लई गयो इनो आसन आप्यु अने कीधु के राजा आम के हवे अंधारू थई गयु छे एटले अत्यारे एम के तमारा थी तमारा घरे तो जवाय नहीं कारण के तमारू इनो जोजन सत्री नगर तुम्हारा तमारू नगर तो अहीं थी इनो 70 योजन दूर छे एने एने आ तापस मुनिए धीरे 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 एनो प्रभाव पाड़वानी कोशिश करी दीधी कारण के एने तो केवी रीते खबर पड़ी कारण के हजी तो एने नाम पण कीधुं हाँ एटलुं कीधुं नाम प्रताप भानु अवनीसा तासु सचिव में सुनहु मुनीसा ए मुनि सांभळो एक प्रताप भानु नामनो राजा छे ए राजा नो हूँ सचिव छु प्रधान छु हूँ ए राजा छु एवुं ना कीधुं हूँ ए राजा नो प्रधान छु इनो एटलुं कीधुं એટલે એનો આ કહે છે કે અને એમ કે શિકાર કરતા કરતા હું જરા એમ કે ભૂલો પડી ગયો છું પણ મારું મોટું ભાગ્ય કે મને તમારા એમ કે દર્શન એમ કે થઈ ગયા પણ હવે મને એવું લાગે છે કે તમારા દર્શનથી મારું કંઈક મોટું ભલું થવાનું છે બહુ સારું થવાનું છે એમ કે યુ નો એટલે કપટ મુનિ કહે છે કે કહ મુનિ તાત ભયવું અંધિયારા જોજન સતરી નગર તમારા તમારું નગર તો એમ કે 70 યોજન દૂર છે એમ કે એને રાત પડી ગઈ છે એટલે હવે તમે અહીંયા રોકાઈ જાઓ હવે આ દોહો છે ને એ બહુ અગેઈન અમે બાપુ તો કે રામાચરિત માણસની એક એક ચોપાઈઓ મંત્ર છે હવે આપણને તો બધા મંત્રમાં સમજણ ના પડે પણ છતાંય આ આ આ દોહો જરા આમ કે જાણવા જેવો છે निशा घोर गंभीर बन पंथन सुनहु सुजान बसहु आज अस जानी तुम जाए हो तभी इनी आगली बेच एक चौपाई छे ते ए दोहो छे एनी बे लीटी जे छे ए तो बराबर छे के भाई निशा घोर इनो घोर रात्रि छे गंभीर वन वन एकदम गंभीर छे पंथन सुजहु सुजान अने एमां आटला बधा अंधारामां अने घोर वनमां तमने रस्तो तमने इमनो देखाय नहीं पंथन सुनहु हे सुजान राजा तमे सांभळो बस हूँ आज अस जाणी जी एवुं जाणीने तमे आजे अहींया रही जाओ रोकाई जाओ जाएवु होत बिहान सवारे ज्यारे मड़स्कू थई जाय ત્યારે એમ કે બિહાન થાય અજવાળું થોડું થાય ત્યારે તમે એમ કે નીકળી જજો એવું કરીને રાજાને રોકી લીધા અને આમે અંધારું થઈ ગયું હતું રાજાથી જવાય એવું હતું નહીં પણ પછી તુલસીદાસજી પોતાનો ઓપિનિયન અહીંયા લખે છે તુલસી જસી ભવતવ્યતા તૈસે મિલઈ સહાય આપન આવહિ તાહિ પહિ ફરી એક વાર ગાવ કારણ કે આ મંત્ર છે મંત્રાત્મક દોહો છે તુલસી જસી ભવતવ્યતા તૈસી મિલહી સહાય આપન આવહી તાહિ પહિ તાહિ તહા લઈ જાય મંત્રાત્મક એટલા માટે છે કે અહીંયા આને અને થોડો ખુલાસો બાપુ એમણે આ કથામાં પણ કર્યો કારણ કે અહીંયા લખ્યું કે તુલસી શબ્દ છે છોડુભાઈ નરેશભાઈ તુલસી શબ્દ છે અને બાપુએ કીધું હમણાં જ કીધું આ બે દિવસ પહેલા કીધું એટલે એના આધારે કહું છું કે તુલસી શબ્દ આવે તો સમજવાનું કે યુનો તુલસીજી રાજાપુરમાં છે તુલસી શબ્દ આવે એટલે તુલસી રાજાપુરમાં છે અને રાજાપુરમાં છે એટલે કે પોતાના ઓરિજિનલ એટલે જન્મ સ્થળ પર આવી ગયા છે એટલે જન્મભૂમિ પર આવી ગયા છે એટલે છોટુભાઈ ભૂમિ પર આવી ગયા છે
એટલે આ ભૂમિવાળાઓની આગળની જે વસ્તુ છે એ ભૂમિવાળાઓની માટે છે. તુલસી જસી ભવતવ્યતા તૈસે હી મિલહી સહાય આપનુ આવહી તાહી પહી તાહી તહા લઈ જાય. જ્યારે આપણું મોત આવે ને ત્યારે કે છે કે એ આપણે મોત પાસે જવું ના પડે, યુનો આપણને ઓટોમેટિક જ આપણી આપણે ત્યાં પહોંચી જઈએ, કારણ કે તાહી તહા લઈ જાય. બાપુએ એક વાર્તા કીધી કે એક રાજા હતો અને એમ કે એના એના રાજ્યમાં બધા ખૂબ બધા પ્રખર જ્યોતિષીઓ હતા, એટલે એટલા બધા જ્યોતિષીઓ કે બધાનું ભવિષ્ય એકદમ એનો ભાખી શકે, હાથ જોઈને કપાળ જોઈને એનો તમને એનો દૃષ્ટિથી બધું તમને નાપી લેવા. એટલે રાજાએ કીધું કે મારા આટલા બધા જ્યોતિષીઓ છે, તો બધાને બોલાયા અને કીધું કે તમે બધા આટલા બધા પ્રખર જ્યોતિષીઓ છો, તો એમ કે તમે આટલું આટલું જે કંઈ મારા માટે જોયું છે એ બધું સાચું પડ્યું છે, તો હવે તમે મને એક છેલ્લી વાત કહો કે મારું મૃત્યુ કેવી રીતે થશે અને ક્યાં થશે. એટલે બધા જ્યોતિષીઓ કીધું કે રાજા એનો અમારા પણ થોડાક એનો એ હોય એનો નિયમો હોય એ અમારે સાચવવા પડે, અમારા જ્યોતિષ શાસ્ત્રના નિયમો પ્રમાણે અમારાથી કોઈને મૃત્યુ વિશે ન કહેવાય, એટલે અમે મૃત્યુ વિશે તમને ન કહી શકીએ. એટલે રાજા તો ભાઈ રાજા છે, રાજા તો ગુસ્સે થઈ ગયો કે જો તમે નહીં કહો તો બધાને હું તમને એનો બંદી ખાનામાં પૂરી દઈશ એનો આ જન્મ સુધી જન્મ ટીપ. તો પછી તો બધા ગભરાયા કે શું કરવું, તો એમ કે સારું એવું કરો આપણે બધા ભેગા થઈને કહો, એક જણ કહે તો કદાચ એનો એ લાગે. આપણા કોર્ટમાં પણ એવું હોય છે ને, આઈ થિંક યુનો કે ભાઈ એનો કોઈક માણસને ટોળું મારે તો એની એને એને કશું થાય નહીં, ટોળું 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 કરે તો એનો એને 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 એવો કોર્ટમાં એવો નિયમ છે, એક માણસ બીજા માણસને મારે તો એને એને સજા થાય, પણ જો ટોળું કરે તો એમ કે સજા એમ કે ના થાય, કારણ કે ટોળાએ કર્યું છે, એમાં કોણું કહી ના શકાય. એટલે બધાએ ભેગા થઈને નિર્ણય કર્યો, સારું આપણે બધા ભેગા થઈને રાજાને કહીએ. એટલે પછી એ લોકો તો બહુ પ્રખર જ્યોતિષી હતા, એટલે એનો રાજાને કહી કહ્યું કે રાજા તમારું મૃત્યુ આ દિવસે થશે. એ દિવસ કીધો અને એમ કે તમારા રાજ્યની સરહદની અંદરમાં થશે એમ કે એનો. એટલે એમ કે તો પછી એનો બચવાનો ઉપાય શું? તો પછી એમ કે ભાઈ તમે તમારા રાજ્યની સરહદની બહાર નીકળી જાઓ, એનો જે દિવસે તમારું મૃત્યુ છે તે દિવસે તમે રાજ્ય છોડીને નીકળી જાઓ, તો એમ કે તમારું મૃત્યુ ન થઈ શકે અમારા જ્યોતિષીના નિયમ પ્રમાણે. એટલે રાજા કે ભલે. એટલે એના મૃત્યુનો દિવસ આવ્યો, એટલે તો રાજા ઘોડા પર બેસી અને એમ કે એના સરહદની પાર નીકળી ગયો. અને પછી એનો સવારથી નીકળેલો ઘોડા પર બેસીને એનો એટલે ઘોડો જેટલો એને દોડાવાય એટલો દોડાયો કે એનો સરહદની પાર નીકળી ગયો એવું કરીને, એટલે થાકી ગયેલો. એટલે પછી એક ઝાડ નીચે બેસી અને એમ કે થોડો આરામ કરવા માટે બેઠો બેઠો ને થોડીક વારમાં યમના દૂતો આવ્યા અને કે છે કે તમે કોણ? તો કે અમે યમના દૂતો. તો કે કેમ? તો કે તમને લેવા આવ્યા. તો કે છે કે પણ તમે એનો મને કેવી રીતે લઈ શકો? એમ કે એનો અમે હું તો મારા સરહદની એમ કે પારમાં એ આવી ગયો છું, મારું જ્યોતિષ શાસ્ત્ર આખું જૂઠું પડે. તો કે નહીં રાજા, આ ઝાડ પૂરું થાય ને એના પછી તારી સરહદ પૂરી થાય, પણ આ ઝાડ તારી સરહદની અંદર છે એમ કે એનો, કારણ કે સરહદમાં તો એવી કોઈ લીટી હોતી નથી, અત્યારે આટલું બધું ચાલે છે તોય નથી લીટી હોતી એનો, એટલા માટે તો સરહદ માટે લડાઈ ઝઘડા થાય છે, લીટીઓ ક્યાંય હોતી નથી એનો. આપણા બે ઘરો બાજુબાજુમાં ઘણા તો પડોશીઓ ઘણી વાર લડી મરે એનો, આપણા ખેતર માટે લડે, પણ ઘણી વાર તો બે મકાન માટે પણ, કે બે મકાનની વચ્ચે લીટી તો હોતી નથી. એટલે એમ કે રાજા લીટી નથી અહીંયા, આ ઝાડ પછી તારી સરહદ પૂરી થાય, અત્યારે તું સરહદની અંદર છે. અને પેલા દૂતો કે છે કે રાજા અમને પણ તારી જેમ જ આશ્ચર્ય છે. તો કે કેમ? તો કે અમને યમ મહારાજે જ્યારે તને મોકલ્યા તને લેવા માટે ત્યારે કીધું કે તમારે રાજાને લઈ આવવાનો છે, પણ તમે અહીંયા જજો સરહદની સરહદની બોર્ડર પર જજો. તો અમને થયું કે રાજા જેવો રાજા એનું બધું મૂકીને તો બોર્ડર પર શું કરવા આવે એનું, એનું રાજપાટ મૂકીને મહેલ મૂકીને. અમે વિચાર કરતા હતા કે આ યમરાજાની કઈ ભૂલ થતી લાગે છે ગણતરીમાં,
કે આ મહેલમાં મોકલવાને બદલે અમને ખોટી જગ્યાએ મોકલે છે, પણ ખરેખર તું તો અહીંયા આવીને જ ઉભો છે. ઇનો તુલસી જસી ભવતવ્યતા તૈસી મિલહી સહાય, આપન આવહી તાહી પહી તાહી તહા લઈ જાય. એટલે યમદૂતો એ કીધું કે એટલે ગમે એટલું તમે ગમે એટલી આપણે માથાકૂટ કરીએ, એનો પણ આપણે આપણા એનો, અને આ મૃત્યુ કેવળ મૃત્યુ માટે નથી, કોઈ પણ વસ્તુ જે આપણા જીવનમાં લખાયેલી છે એનો ભવ ભવતવ્યતાનો એક અર્થ થાય છે પ્રારબ્ધ. ભવતવ્યતાના બાપુ કઈ ઘણા અર્થો છે, એનો એને તમે એનો વિધાતાના લેખ પણ કહી શકો, પ્રારબ્ધ પણ કહી શકો, ભાવિ પણ કહી શકો, નસીબ પણ કહી શકો, એનો પણ મૂળ અર્થ છે એમ કે પ્રારબ્ધ. આપણા પ્રારબ્ધમાં જે લખેલું છે એ જ પ્રમાણે એમ કે થવાનું છે. એનો કાલ દંડ ગહી કાહુન મારા, હરહી ધર્મ બલ બુદ્ધિ બિચારા. મંદોદરી રાવણ ને કે છે કાલ દંડ ગઈ કાહુન મારા, કાળ જયારે આવે ત્યારે દંડો લઈને નથી આવતો કોઈને મારવા માટે, એ શું કરે, હરહી ધર્મ, ધર્મનું હરણ કરે, હરહી ધર્મ બલ બળને લઈ લે, કાં તો બુદ્ધિને લઈ લે, કાં તો વિચાર વિચારોને લઈ લે, આપણા વિચાર એનો બદલી નાખે કે આપણે આ કરવાને. એટલા માટે આપણા નસીબમાં જયારે એક્સિડન્ટ થવાનું લખ્યું હોય ને ત્યારે આપણો વિચાર બદલાઈ જાય, ઓ યલો છે ને હજી તો યલો છે હું નીકળી જાઉં. હવે હવે એવું નથી કે આપણને ડ્રાઇવિંગ આવડતું નથી, એનો પણ પણ એ વિચાર જે આપણને એક ક્ષણે આવ્યો ને કે ભાઈ હજી તો યલો છું હું એ નીકળી જાઉં, એ જે વિચાર હતો ને, કાલ દંડ ગહી કાહુન મારા, હરહી ધર્મ બલ બુદ્ધિ બિચારા. એટલે તુલસી જસી ભવતવ્યતા તૈસી મિલહી સહાય, આપન આવહી તાહી પહી તાહી તહા લઈ જાય. જે પ્રારબ્ધમાં આપણા પ્રારબ્ધમાં જેટલી જેટલી વસ્તુ લખેલી છે, અને જેટલી જેટલી એટલે જેટલી જેટલી દરેક રોજ જે આપણા જીવનમાં ઘટના ઘટે છે એ દરેક એનો મોટી મોટી ઘટનાઓ, આ બધી જ ઘટનાઓ આપણી સાથે લખાઈ ગયેલી છે. ઘટ સાથે રે ઘડિયા, ટાળ્યા તે કોઈના નવ તડે, કારણ કે રઘુનાથના જડિયા. અને જડવા અને જડ્યા છે કોને, રઘુનાથે જડ્યા છે, એટલા માટે આપન આવહી તાહી પહી તાહી તહા લઈ જાય. હવે આમ જોવા જાય તો આ જે ભવતવ્યતા શબ્દ છે કે જેને પ્રારબ્ધ કહેવાય કે વિધિના લેખ કહેવાય, એ પ્રારબ્ધવાદીનો શબ્દ છે. ચડુભાઈ પ્રારબ્ધવાદ બે વાદ છે બાપુ કે એનો, અને પાનુરંગ દાદાએ પણ આની પર આઈ થિંક વ્યાસ વિચારમાં હોય કે એનો બીજા કોઈ ગ્રંથમાં આ આ પ્રારબ્ધવાદ અને પુરુષાર્થવાદ વિશે એનો લખ્યું છે, બહુ બહુ બધું લખ્યું છે. મેં પહેલાં વાંચ્યું હતું જ્યારે હું પરીક્ષા આપતો હતો એનો સ્વાધ્યાયની ત્યારે, કે વશિષ્ઠજી હતા એ પ્રારબ્ધમાં માનતા, અને વિશ્વામિત્રજી જે હતા એ પુરુષાર્થમાં માનતા. એટલે એટલે આ પ્રારબ્ધ ને પુરુષાર્થની જે એનો એ જે જેને ઝઘડો કહો, મીઠો ઝઘડો કહો, જે કહો, એ જમાનામાંથી એનાથી પહેલાથી એનો આવતો રહ્યો છે. પણ અહીંયા તો એટલો બધો એ થઈ ગયો કે વશિષ્ઠ ને અને વિશ્વામિત્ર ને એકબીજા સાથે બનતી નથી, બનતી નથી એટલે બીજું એ લોકોને કાંઈ લેવા દેવા હતું નહીં, ખાલી આટલું જ હતું કે વિશ્વામિત્ર પુરુષાર્થમાં માને અને વશિષ્ઠજી પ્રારબ્ધમાં માને. હવે એનો અને બંને માર્ગ બહુ જુદા છે, પ્રારબ્ધ માર્ગ જુદો છે, પુરુષાર્થ માર્ગ એનો જુદો છે. પુરુષાર્થમાં કર્મ આવે, કર્મ પર પ્રધાનતા હોય કે ભાઈ હું આ કર્મ કરું, પેલું કર્મ કરું. પ્રારબ્ધમાં તો બધું જે નસીબમાં થતું હશે એ થયા કરશે. પ્રારબ્ધમાં ખતરો છે બાપુ કે આળસ અને પ્રમાદ, આળસ અને પ્રમાદ એ પ્રારબ્ધ માર્ગનો ખતરો છે. અને પુરુષાર્થવાદનો ખતરો છે
કે અભિમાન આવી જાય કે મેં કર્યું, હું કરું હું કરું, એ જ અજ્ઞાનતા, યુ નો સકટનો ભાર જેમ સ્વાનતાને. એટલે વશિષ્ઠજી પ્રારબ્ધ તરફ ખેંચે, વિશ્વામિત્રજી પુરુષાર્થ તરફ ખેંચે, અને આ બંનેમાં સંઘર્ષ ચાલ્યા કરતો. એટલે ભગવાન રામે સેતુ બંધ કર્યો, આ બંનેને ભેગા કર્યા અને બંનેને ગુરુ બનાવ્યા. અને આ જાણે આપણને સંદેશો આપતા હોય કે ભાઈ પ્રારબ્ધ પણ એનો શ્રેષ્ઠ નથી, પુરુષાર્થ પણ શ્રેષ્ઠ નથી, બંનેને ભેગા કરીને આપણે એનો રસ્તો કરવાનો છે. પણ બાપુ કહે છે કે આ બહુ અઘરું છે, કાં તો તમે પ્રારબ્ધવાદી છો કાં તો તમે પુરુષાર્થવાદી છો. એનો આપણને બોલવામાં તો છોડો ભાઈ બહુ સારું લાગે કે ભાઈ બંને પર ચાલ, એનો બોલવામાં તો, અને ખરેખર એવું જ હોવું જોઈએ કે બંને પર રામજી તો એનો ચાલ્યા, બંને પર ચાલ્યા એનો, પણ એ તો રામ છે એટલે બંનેને ગુરુ બનાવી અને બંનેના રસ્તે ચાલ્યા. પણ આપણે તો રામ નથી એટલે આપણાથી, એટલે આપણે તો કાં તો પ્રારબ્ધવાદી છીએ કાં તો આપણે પુરુષાર્થવાદી છીએ. આપણે કરવું જોઈએ તો બંને, પણ કરી શકતા નથી. પણ આપણી તકલીફ શું છે નરેશભાઈ, આપણને ખબર જ નથી કે આપણે પુરુષાર્થવાદી છીએ કે આપણે પ્રારબ્ધવાદી છીએ. કારણ કે આપણે શું કે આપણે કેવા છીએ કે દૂધમાં નહીં ને દહીંમાં નહીં, ઘડીમાં દૂધમાં પગ આપણો અને ઘડીમાં અમુક વસ્તુ આવે થાય તો કે તો પ્રારબ્ધની વાત છે એનો, અને અમુક વસ્તુ આવે તો મેં કર્યું. જ્યાં જ્યાં આપણે લાભ લેવાનો હોય, જ્યાં આપણે એનો એ લેવાનું હોય તો કે એ મેં કર્યું એમ કે એનો, અને જો કંઈ ખોટું થયું તો કે એ પ્રારબ્ધે કર્યું એમ કે એનો. કછુક બાત બીધી બીચ બિગાડ, કછુક બાત બીધી બીચ બિગાડ, એનો હે હે તાત હે ભરત, મેં એને બધી વાતને સવારી લીધી હતી એનો. કછુક મંથરા એનો ભય સહાય બિચારી, મંથરાએ સહાય પણ કરી, મેં બધી વાત કઈ કઈ. ભરતને સમજાવે છે જેવા નનિહાલથી આવે ત્યારે કે બેટા એમ કે બધી જ વાત મેં સંભાળી લીધી હતી એનો, મંથરાએ સહાય કરી હતી એમ કે. પણ કછુક બાત બીધી બીચ બિગાડી, બગાડ્યું કોને તો કે વિધાતાએ. એટલે આપણે પ્રારબ્ધ ક્યારે લાવવાનું કે જ્યારે કશું બગડે ત્યારે પ્રારબ્ધને લાવવાનું. અને એમ કે બાત તાત બાત મેં સકલ સવારી, આ બધી વાત મેં તારી બધી બરાબર યોજના કરીને બધી મેં સવારી દીધી હતી તારા માટે, એમ કે રાજ પણ મેં માગી લીધું તું, પણ એમ કે જો બગડ્યું જે બગડ્યું જે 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 તારા પિતાનું મૃત્યુ થયું એ તો વિધાતાએ એમ કે કર્યું એમ કે. એટલે પણ થયું તો તારા લીધે જ થયું, તારા લીધે એટલે મંત્રાને લીધે થયું એનો. પણ આપણી આ દશા છે કે આપણને એક ખબર નહીં કે આપણે પ્રારબ્ધવાદી છીએ કે આપણે પુરુષાર્થવાદી છીએ, આપણે કયા વાદી છીએ, આપણે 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 વાંદરવાદી છીએ. એટલે અહીંયા કૂદકો મારવાનો અને ઘણી વાર પછી અહીંયા કૂદકો મારવાનો. એટલે એમ કે કઈ જો બધું સારું થાય તો મેં કર્યું, અને જો કઈ ખરાબ થયું તો તે કર્યું અથવા તો પ્રારબ્ધે કર્યું. આપણે તો પ્રારબ્ધ સુધી નહીં જતા, આપણે તો તે કર્યું એટલે સામેનો આપણે માટે તો એક જણ ઉભો જ હોય જેને પર આપણે બધો દોષનો ટોપલો એનો એનો નાખી દઈએ એટલા માટે. એટલે તુલસી તુલ, હવે આપણે તો 8:10 થઈ ગઈ તો આની ચર્ચા આપણે થોડીક એનો આગળ કરશું કે આપણે રામચરિત માનસનો અત્યારે પાઠ કરી રહ્યા છીએ. તો વશિષ્ઠજી તો પ્રારબ્ધવાદી હતા, વિશ્વામિત્રજી એનો પુરુષાર્થવાદી હતા, રામ એ વચ્ચેના મધ્ય માર્ગમાં ચાલ્યા, બંનેને ગુરુ બનાયા અને બંનેના રસ્તે ચાલ્યા. તો સવાલ એ છે કે તુલસીજી કોણ હતા? એટલે હવે હું કદાચ છોટુભાઈને કે નરેશભાઈને કોઈને પૂછીશ આવતા અઠવાડિયે કે ભાઈ તુલસી શેમાં માને છે, એનો તુલસી પ્રારબ્ધવાદી છે કે તુલસી એનો પુરુષાર્થવાદી છે, એ આપણે આવતા અઠવાડિયે જોઈશું. બધાને જય.